નમસ્કાર મિત્રો, તમારા દરેકનું આ ચેનલ ઉપર હું સ્વાગત કરું છું. હું તમારી સમક્ષ દરેક નવા પ્રકારના વિડિયો રજૂ કરવાની કોશિશ કરીશ. મારા વિચારો, અનુભવો અને ખુશીઓ તમારી સાથે શેર કરવા ઈચ્છું છું. સો મિત્રો, આજે હું તમારી સમક્ષ આ બોક્સ ઓપન કરીશ. આ બોક્સમાં એપલ પ્રોડક્ટ છે, iPad Pro 12.9 ઇંચ. અને આ પ્રોડક્ટ આ વર્ષના માર્ચ મહિનામાં લોન્ચ થઈ હતી અને આ બોક્સ ખોલવા માટે હું ઘણી જ એક્સાઇટેડ છું. તો ચાલો શરૂ કરીએ. એલ્ગોરિધમ મુજબ જો તમે આ લાઈક કરશો અને સબસ્ક્રાઇબ કરશો તો તમે અને બીજા મારા મિત્રોને પણ આ નવા વિડીયોની જાણકારીઓ મળતી રહેશે. સો પ્લીઝ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો. મારા મિત્રો, તમારા સહકાર અને સમય બદલ તમારો ખૂબ ખૂબ આભાર માનું છું. નમસ્કાર. આ બોક્સમાં iPad ની પ્રોડક્ટ. સો મિત્રો, આ બોક્સની અંદર iPad ની પ્રોડક્ટ. આ બોક્સમાં iPad ની પ્રોડક્ટ. મિત્રો, આ બોક્સમાં iPad પ્રોડક્ટ ને